નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઝી 24 કલાક ન્યૂઝ રૂમ લાઈવ, સાથે હું છું દીક્ષિતા. સૌથી પહેલા મહત્વપૂર્ણ સમાચાર તરફ નજર કરીએ તો ગઈકાલે જે રીતે પીએમ નરેન્દ્ર મોદીએ શપથ વિધિમાં શપથ ગ્રહણ કર્યા અને ત્યારબાદ 57 મંત્રીઓએ તેમની સાથે શપથ ગ્રહણ કર્યા, ત્યારબાદ આજે કેબિનેટની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ અને સૌની નજર આ કેબિનેટની બેઠક પર હતી. આ બેઠકમાં કામગીરીના એજન્ડા અંગે ચર્ચા કરવામાં આવી. ગુરૂવારે શપથવિધિ બાદ શુક્રવારે તમામ મંત્રીઓને ખાતાઓની ફાળવણી કરવામાં આવી અને સાંજે કેબિનેટ બેઠક મળી. તો 57 મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાંથી 24 કેબિનેટ મંત્રીઓ છે. રાજનાથસિંહ, અમિત શાહ, નીતિન ગડકરી, રામવિલાસ પાસવાન, તો 3 વર્ષ સુધી વિદેશ સચિવ રહેલા એસ જયશંકરને પણ કેબિનેટમાં મંત્રી તરીકેનું સ્થાન આપવામાં આવ્યું છે. સાથે સાથે કેબિનેટની જે બેઠક યોજાય તેમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો અને જે શિષ્યવૃત્તિ છે તેને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. પીએમ મોદીએ ચાર્જ સંભાળતાની સાથે સૌથી મોટો નિર્ણય કર્યો. ચાર્જ સંભાળતાની સાથે જ પીએમ મોદીએ સૌથી મોટી જાહેરાત કરી, શહીદોના પરિવારોને મળતી શિષ્યવૃત્તિમાં વધારો કર્યો. છોકરાઓની શિષ્યવૃત્તિ 2000થી વધારીને 2500 કરાય છે અને છોકરીઓને 2250ની શિષ્યવૃત્તિ મળશે. દર મહિને આ શિષ્યવૃત્તિ આપવામાં આવશે. સૌથી પહેલો નિર્ણય પીએમ નરેન્દ્ર મોદીએ દેશના જવાનો માટે કર્યો છે. ચાર્જ સંભાળતાની સાથે પીએમ મોદીની સૌથી મોટી જાહેરાત, શહીદના પરિવારને જે શિષ્યવૃત્તિ અત્યાર સુધી મળતી હતી તે શિષ્યવૃત્તિમાં વધારો કરવામાં આવ્યો છે. છોકરીઓને 2250થી વધારીને 3000ની શિષ્યવૃત્તિ આપવામાં આવશે અને દર મહિને આ શિષ્યવૃત્તિ અપાશે. તો 3 મહિનાની ચૂંટણીની પ્રક્રિયા પૂરી થયા બાદ ગઈકાલે અતિ ભવ્યાથી ભવ્ય શપથ વિધિ યોજાઈ. 57 મંત્રીઓએ તેમાં શપથ ગ્રહણ કર્યા અને આજે કેબિનેટની બેઠક યોજાઈ. બેઠક પર સૌની નજર હતી, કારણ કે પદભાર સંભાળ્યા પછીની આ સૌથી મોટી અને સૌથી પહેલી બેઠક. તો મહત્વપૂર્ણ સમાચારો સામે આવી રહ્યા છે. ખાતાની ફાળવણી બાદ પીએમ મોદીની પ્રથમ કેબિનેટની બેઠક, થોડી જ વારમાં શરૂ થશે આ કેબિનેટની બેઠક. શપથ ગ્રહણ બાદ આજે મંત્રાલયની ફાળવણી કરી દીધી છે, જેમાં અમિત શાહને ગૃહ મંત્રાલય અને રાજનાથસિંહને રક્ષા મંત્રાલયની જવાબદારી સોંપવામાં આવી છે. તો સ્મૃતિ ઈરાનીને મહિલા અને બાળ વિકાસ તથા કાપડ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. થોડી જ વારમાં આ કેબિનેટની બેઠક શરૂ થશે. અમિત શાહ કેબિનેટ બેઠકમાં ભાગ લેવા માટે પહોંચી ચૂક્યા છે. આપને જણાવી દઈએ કે સરકાર બની ગઈ છે, 57 મંત્રીઓએ શપથ ગ્રહણ કરી છે અને ત્યારબાદ કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે. થોડીક જ ક્ષણોમાં આ કેબિનેટની બેઠકની શરૂઆત થશે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા હિતેન વિઠલાણી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિતેન, શપથ ગ્રહણ કર્યા પછીની આ સૌથી પહેલી કેબિનેટની બેઠક, તમામની નજર આ બેઠક પર રહેશે. બેઠકમાં કઈ મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવશે? બિલકુલ દીક્ષિતા, વાત કરીએ, લગભગ 5:20-5:25ની આસપાસ જે છે કેબિનેટની બેઠક શરૂ થઈ ચૂકી હતી. પ્રથમ કેબિનેટ છે, બીજી ટર્મ પીએમ મોદીની શરૂ થતાની સાથે જ આ પ્રથમ કેબિનેટનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 1.5 કલાકની અંદર જ પ્રથમ કેબિનેટમાં સૌથી મોટો જે નિર્ણય છે તે લેવામાં આવી ચૂક્યો છે. જે શહીદ જવાનોના પરિવારના બાળકોને જે સ્કોલરશીપ મળતી હતી તે સ્કોલરશીપની રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. જે 2200 કે 2500 રૂપિયા જે સુધી છોકરાઓની રકમ કરવામાં આવી છે, જે 2000 રૂપિયા છોકરાઓને હર મહિને સ્કોલરશીપ માટે આપવામાં આવતા હતા તે 2500 સુધી કરવામાં આવી છે. અને છોકરીઓને જે 2250ની રકમ હર મહિને મળતી હતી તેને સીધે સીધી 3000 સુધી કરી દેવાય છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર બનતાની સાથે જ પ્રથમ કેબિનેટમાં જ સૌથી મોટો નિર્ણય, જે સરકાર રાષ્ટ્રવાદના નામ પર, જે સરકાર જવાનોના નામ પર બની છે તે જ સરકારે પ્રથમ કેબિનેટમાં સાફ કરી દીધો કે આ સરકાર માત્ર ને માત્ર પ્રચાર જે હિસાબે તેમને જવાનોના હિતમાં કર્યો છે તે માત્ર પ્રચાર નહોતો પણ તેના હિતમાં અને તેમના રક્ષણમાં આ સરકાર કામ કરી રહી છે તે નિર્ણય પ્રથમ કેબિનેટમાં લેવાયો છે. જે શહીદ જવાનોના પરિવારજન છે તેમના માટે સૌ પ્રથમ આ નિર્ણય કેબિનેટે લઈ લીધો છે. અંદર હજી પણ કેબિનેટની બેઠક જે ચાલ્યું છે, પ્રધાનમંત્રી સાઉથ બ્લોક પહોંચ્યા, પીએમઓ પહોંચ્યા તે દરમિયાન તેમને સૌ પ્રથમ તો પોતાના કાર્યાલયની અંદર મહાત્મા ગાંધીની મૂર્તિનું નમન કર્યું, સરદાર પટેલની
મૂર્તિનું નમન કર્યું અને ત્યારબાદ તેમને કેબિનેટની બેઠકની શરૂઆત કરી. એટલે ક્યાંક ને ક્યાંક કેબિનેટની બેઠકની શરૂઆતમાં જે હિસાબે નિર્ણય લીધા છે તે નિર્ણય અને બતાવી રહ્યા છે કે આ સરકાર જે છે આ 5 વર્ષમાં ઝડપી નિર્ણય લેશે અને કેવા નિર્ણય લેશે. હજી વાત કરીએ તો દીક્ષિતા ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે સરકારે જે મેનિફેસ્ટોમાં વાયદો કર્યો હતો કે જે 5 એકર વાળા ખેડૂતોને સરકાર 6,000ની સહાય આપે છે તે 5 એકરની લિમિટ હટાવીને તમામ ગરીબ ખેડૂતોને આ સહાય મળવાની શરૂ થશે તે મુદ્દે પણ ક્યાંક ને ક્યાંક હોઈ શકે છે કે આ બેઠકમાં ચર્ચા કરાય અને પ્રસ્તાવ પાસ થઈ શકે છે કે આજથી જ દેશભરના તમામ ખેડૂતોને 6,000ની સહાય મળશે, તમામ ગરીબ ખેડૂતોને 6,000ની સહાય મળશે. હોઈ શકે છે કે આ એક મોટો નિર્ણય પણ જે છે તે થોડી જ વારમાં કેબિનેટની બેઠક પૂર્ણ થાય તે દરમિયાન હોઈ શકે છે કે લેવાઈ શકે છે. બીજી તરફ વાત કરીએ તો લોકસભાના જે નવા 542 સાંસદો ચૂંટાઈને આવ્યા છે તેમને શપથ લેવાની છે, તે જેથી પાર્લામેન્ટનું સેશન, પ્રથમ પાર્લામેન્ટનું સેશન આ મોદી સરકારનું કઈ તારીખથી સંસદીય સત્ર શરૂ થશે તે સંસદીય સત્રની તારીખ ઉપર પણ આ બેઠકની અંદર જે છે તે ચર્ચા થશે. સોર્સેસ જે જણાવી રહ્યા છે તે મુજબ 6 જૂનથી 15 જૂન સુધી આ પ્રથમ સંસદીય સત્ર જે છે મોદી સરકારની બીજી ટર્મનું મળી શકે છે, પણ ક્યાંક ને ક્યાંક તારીખ આ બેઠકની અંદર નક્કી થશે. સરકાર જે હિસાબે ઝડપી નિર્ણયો લઈ રહી છે, જે હિસાબે સરકાર બનતાની સાથે જ પ્રથમ કેબિનેટમાં જે હિસાબે નિર્ણયો લઈ રહી છે તે હિસાબે સરકાર ક્યાંક ને ક્યાંક દેશની જનતાને એક આશ્વસ્ત કરી રહી છે કે તેમને જે વાદા કર્યા છે, તેમને જે વાયદા કર્યા છે પ્રચાર વખતે તે વાયદા ઝડપી રીતે સરકાર જે છે તે પૂર્ણ કરશે અને એક પણ વાયદા પર કામ કરવામાં પીછેહટ નહીં કરે. જે ક્યાંક ને ક્યાંક મેસેજ સીધે સીધો પ્રથમ કેબિનેટની અંદર જ આ અડધો કલાક સુધી ચાલી છે તેમાં જ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યો છે. હજી પણ બેઠક ચાલી રહી છે, હજુ કેટલાક મોટા નિર્ણય લેવાઈ શકે છે. તો જે રીતે કહી શકાય કે 3 મહિનાની ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આવતીકાલે ભવ્યાથી ભવ્ય શપથ ગ્રહણ યોજાયો. 57 મંત્રીઓએ શપથ ગ્રહણ કર્યા અને આજે સૌથી મોટી જાહેરાત કેબિનેટની બેઠકમાં કરવામાં આવી. કેબિનેટની બેઠક જે યોજાય તેમાં સૌથી પહેલો નિર્ણય કેબિનેટની બેઠકમાં શહીદો માટે કરવામાં આવ્યો. તો આગળ વાત કરીએ તો રાજ્યના મુખ્ય સચિવ જયંતસિંહને 6 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. તેમની વયમર્યાદાને કારણે તેઓ નિવૃત્ત થવાના હતા, પરંતુ જે રીતે ચૂંટણી પ્રક્રિયા ચાલતી હતી અને ત્યારબાદ આ મોટી ખબરની જાહેરાત થઈ શકે તેવી હતી અને Zee24 કલાકે પણ આ માહિતી આપી હતી, ત્યારે મહત્વપૂર્ણ સમાચાર આ કહી શકાય કે 6 મહિનાનું એક્સટેન્શન તેમને આપવામાં આવ્યું છે. તો મોદી સરકારમાં મંત્રીઓને મહત્વપૂર્ણ ખાતાઓ ફાળવવામાં આવ્યા છે. અમિત શાહને ગૃહ મંત્રાલય ફાળવવામાં આવ્યું છે, નિર્મલા સીતારામનને નાણામંત્રી, તો પિયુષ ગોયલને રેલ મંત્રી તરીકેની ફરજ આપવામાં આવી છે. મોદી સરકારમાં 6 મહિલા મંત્રીઓને મોટા ખાતા ફાળવવામાં આવ્યા છે. પિયુષ ગોયલને રેલવે મંત્રાલય આપવામાં આવ્યું છે. નવા ચહેરા અને પૂર્વ વિદેશી સચિવ એસ જયશંકરને વિદેશી મંત્રી બનાવવામાં આવ્યા છે. જોકે નરેન્દ્ર મોદીએ કેટલાક મહત્વના ખાતા કોઈને નથી સોંપ્યા. ઓટોમેટિક લોક ફરિયાદ અને પેન્શન મંત્રાલય, સ્પેસ સહિતના મહત્વના મંત્રાલયો નરેન્દ્ર મોદીએ પોતાની પાસે જ રાખ્યા છે. ગુજરાતની વાત કરીએ તો મોદી સરકારમાં અમિત શાહ પહોંચી ચૂક્યા છે નંબર 2 પર અને પ્રધાનમંત્રી મોદી બાદ દેશના સૌથી મોટા નેતા અને દેશના ગૃહમંત્રી તરીકે અમિત શાહને જવાબદારી સોંપવામાં આવી છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા
બ્રિજેશ દોશી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, ગઈકાલે જો વાત કરવામાં આવે તો 57 જેટલા મંત્રીઓ છે તેમણે શપથ ગ્રહણ કર્યા અને મહત્વપૂર્ણ ખાતાઓ તેમને સોંપવામાં આવ્યા, સાથે સાથે જે ગુજરાતના જે મંત્રીઓ છે તેમણે પણ કેન્દ્રમાં સ્થાન મેળવ્યું. જે રીતે વાત કરવામાં આવે તો સૌથી મોટી વાત અમિત શાહનું ખાતું છે, અમિત શાહને ગૃહમંત્રાલય સોંપવામાં આવ્યું છે. નંબર ટુ સરકારની અંદર જે રીતે સીધી રીતે નંબર ટુ બન્યા છે અને સીધો મેસેજ એક જઈ રહ્યો છે કે ગુજરાતના બંને નેતાઓ નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી જે છે એ સીધી રીતે વાત કરવામાં આવે તો અમિત શાહ એટલે બે મોટા નેતાઓ ગુજરાતના છે. આ ઉપરાંત પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયાને પણ મહત્વના ખાતા મળ્યા છે. કૃષિ રાજ્યમંત્રી તરીકે જવાબદારી નિભાવશે પરસોત્તમ રૂપાલા, જ્યારે મનસુખ માંડવિયાની વાત કરવામાં આવે તો તેઓ સ્વતંત્ર પ્રભાર મળ્યો છે કેમિકલ અને ફર્ટિલાઇઝરનો. કેમિકલ ઇન્ડસ્ટ્રી ગુજરાતની સૌથી મોટી ઇન્ડસ્ટ્રી છે, તેવા સંજોગોમાં તેમના આવવાથી સીધી રીતે ગુજરાતની ઇન્ડસ્ટ્રીને સીધો ફાયદો થશે, તમામ રીતે લાભ મળશે. કારણ કે ગુજરાતી જ્યારે તે ખાતાના પ્રધાન હોય તો તેઓ અહીંની તમામ સમસ્યાઓ જાણી શકે અને જે ઉદ્યોગપતિઓને જે તકલીફ પડી રહી હોય તે પણ સોલ્વ થઈ શકે, એટલે બંને રીતે ખૂબ મહત્વનો નિર્ણય છે, તેનો ગુજરાતને સીધો લાભ થશે. તમામ મંત્રીઓના ખાતા અપાયા છે, કેટલાક મંત્રીઓના ખાતાના ફેરબદલ થયા છે, પણ પિયુષ ગોયલ રેલવે મંત્રી તરીકે યથાવત છે. પહેલી વખત એક મહિલા નાણામંત્રી જે છે ફૂલ ટાઈમ 5 વર્ષ માટે મહિલા નાણામંત્રી મળ્યા છે. નિર્મલા સીતારામન નાણામંત્રી તરીકેનો ચાર્જ પણ સંભાળી લીધો છે અને હવે તેઓ પહેલું બજેટ પણ રજૂ કરશે, એટલે દેશના ઇતિહાસમાં પહેલી વખત નિર્મલા સીતારામનને બે મહત્વના હોદ્દા મળ્યા. પહેલી વખત તેઓ સંરક્ષણ મંત્રી પણ બન્યા અને હવે પહેલી વખત નાણામંત્રી એક મહિલા નાણામંત્રી તરીકે તેઓ જે છે ચાર્જ સંભાળશે, એટલે સૌથી મોટી વાત કે મહિલા પાસે આટલી મહત્વની જવાબદારી મહિલા સાંસદ અથવા તો મહિલા નેતા પાસે ક્યારે નથી રહી જે પ્રધાનમંત્રી મોદીએ આપી છે અને વધુ એકવાર મહિલા સશક્તિકરણનું મોટું ઉદાહરણ પીએમએ પૂરું પાડ્યું છે. બિલકુલ, થી આભાર બ્રિજેશ સમગ્ર વિગત બદલ. આગળ વાત કરીએ તો રાજ્યના મુખ્ય સચિવ જયંતસિંહને 6 મહિનાનું એક્સટેન્શન મળ્યું છે. આ પહેલા પણ આ માહિતી જે 24 કલાકે પહેલી વાર જે પ્રસારિત કરી હતી, કારણ કે તેમને 6 મહિનાનું એક્સટેન્શન મળી શકે છે. તેમની વયવૃદ્ધિના કારણે તેઓ નિવૃત્ત થવાના હતા, પરંતુ હવે તેમને 6 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. તો વાત કરી રાજ્યના મુખ્ય સચિવ જયંતસિંહની કે જેમને 6 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેમને આ 6 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. જે 24 કલાક પર સૌથી પહેલા માહિતી પ્રસારિત કરવામાં આવી હતી કે તેમને 6 મહિનાનું એક્સટેન્શન મળી શકે છે. તો તેઓ રાજ્યના મુખ્ય સચિવ તરીકે વધુ 6 મહિના સુધી હવે સેવા આપશે. તો રાજ્યના મુખ્ય સચિવને 6 મહિનાનું એક્સટેન્શન મળ્યું છે. જયંતસિંહને 6 મહિનાનું એક્સટેન્શન મળ્યું છે. આ પહેલા પણ Z24 કલાક પર આ માહિતી પ્રસારિત કરવામાં આવી હતી કે તેમને 6 મહિનાનું એક્સટેન્શન મળી શકે છે, પરંતુ જે રીતે ચૂંટણી પ્રક્રિયાઓ ચાલતી હતી ને ચૂંટણી પ્રક્રિયા બાદ આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, એટલે કે વધુ 6 મહિના હવે તેઓ સેવાઓ આપી શકશે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા હિતલ પારેખ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિતલ, જયંતસિંહને 6 મહિનાનું એક્સટેન્શન મળ્યું છે અને હવે વધુ 6 મહિના તેમની સેવા મળશે. જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યના મુખ્ય સચિવ જયંતસિંહ આજે વયમર્યાદાના કારણે નિવૃત્ત થઈ રહ્યા હતા, પણ જો કે તેમની સેવાઓને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા જે 6 મહિના એક્સટેન્શન આપવાની કેન્દ્ર સરકારમાં ભલામણ કરી હતી, કેન્દ્ર સરકારે એ ભલામણને માન્ય કરી છે, એટલે વધુ 6 મહિના એટલે કે 30 નવેમ્બર સુધી તેઓની સેવા હવે રાજ્ય સરકાર લેશે. સ્વાભાવિક છે કે જે પ્રકારે નરેન્દ્ર મોદીનું જે સપનું હતું ગુજરાતનું અને ગુજરાતમાં જે પ્રકારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની કામગીરી થઈ છે એ સહિત જે કામગીરીઓ ચાલી રહી છે એ કામગીરીઓમાં એમની જયંતસિંહની જે કામગીરી છે એની ખરેખર પ્રશંસા કરી છે અને એની કદરરૂપે રાજ્ય સરકાર દ્વારા 6 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. જી દીક્ષિતા. બિલકુલ, થી આભાર હિતલ સમગ્ર વિગત બદલ. આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લા પંચાયતમાં સભા પહેલા જ પરિવર્તનના એંધાણ જોવા મળી રહ્યા છે. જવાહર ચાવડાને રાજકોટ જિલ્લા પંચાયતની સૌથી મોટી જવાબદારી સોંપવામાં આવી છે. રાજકોટ જિલ્લા પંચાયતમાં ભગવો લહેરાય તે માટેની જવાબદારી જવાહર ચાવડાને સોંપવામાં આવી છે. આહિર અગ્રણી અને જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન અર્જુન ખાટરિયા સહિત 6 થી વધુ સભ્યોને ભાજપમાં લાવવાની અને મનાવવાની જવાબદારી સોંપાયાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા રક્ષિત પંડ્યા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રક્ષિત, જવાહર ચાવડાને કહી શકાય કે સૌથી મોટી જવાબદારી સોંપવામાં આવી છે રાજકોટ જિલ્લા પંચાયતની.
દીક્ષિતા ચોક્કસથી જે પ્રકારે વાત કરવામાં આવે તો કુંવરજી બાવળિયા બાદ હવે છે તે જવાહર ચાવડાને છે તે રાજકોટ જિલ્લા પંચાયત કે જે કોંગ્રેસ શાસિત છે તેમને તોડવા માટેની જવાબદારી આપી હોવાની વાત છે તે સામે આવી રહી છે. ખાસ કરીને રાજકોટ જિલ્લા પંચાયતના જે કારોબારી સમિતિના જે પૂર્વ ચેરમેન છે અર્જુન ખાટરિયા સહિત 6 જેટલા લોકોને છે તે કોંગ્રેસમાંથી ભાજપમાં લાવવા માટે છે તે કવાયત કરવા માટેની વાત છે તે સામે આવી રહી છે. જોકે અર્જુન ખાટરિયા દ્વારા છે તે સંપૂર્ણપણે આ વાતને છે તે નકારવામાં આવી રહી છે. પરંતુ બીજી તરફ જે વાત કરવામાં આવે તો આગામી 19 તારીખના રોજ છે તે રાજકોટ જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળનાર છે. જ્યારે રાજકોટ જિલ્લા પંચાયતની અંદર હાલમાં ભાજપ પાસે 16 સભ્યો છે અને જે 8 સભ્યો કે જે સત્તા પલટું માટે ખૂટી રહ્યા છે તેને લાવવા માટેની મહેનત છે તે કરવામાં આવી છે અને તેની ક્યાંક ને ક્યાંક જવાબદારી જવાહર ચાવડા છે તેમને સોંપવાની વાત આવી રહી છે. જોકે જે અર્જુન ખાટરિયા છે તેઓ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા છે તે આ વાત છે તે ઉડાવવામાં આવી છે અને આ વાત છે તે તદ્દન વાહ્ય છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી 19 તારીખના જ્યારે જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળશે તે પહેલા રાજકોટ જિલ્લા પંચાયત ભાજપના હાથમાં જશે કે પછી કોંગ્રેસ પોતાનો કબજો યહાં પર રાખશે. બિલકુલ આભાર રક્ષિત સમગ્ર વિગત બદલ. આગળ વાત કરીએ તો સુરત આગકાંડનો જે મામલો છે પોલીસે મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરી છે. ફાયરના 2 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ પહેલા પણ આ બંને અધિકારીઓને એવી જવાબદારી સોંપવામાં આવી હતી કે તેઓ ક્લાસીસમાં જાય અને ક્લાસીસમાં જઈને સંપૂર્ણપણે ચકાસણી કરે. પરંતુ આ બંને અધિકારીઓ આવી કોઈપણ પ્રકારની ચકાસણી નહોતી કરી અને તેને લઈને તેમના વિરુદ્ધ આ મહત્વપૂર્ણ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બંને અધિકારીઓ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો વધુ વિગતે વાત કરવા સંવાદદાતા તેજસ મોદી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. તેજસ, પોલીસ દ્વારા ફાયર વિભાગના 2 અધિકારીઓ વિરુદ્ધ જે કાર્યવાહી થઈ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, શું વિગતો? બંનેની ધરપકડ કરવામાં આવી છે. સસ્પેન્ડ તેમને મહાનગરપાલિકાએ થોડા દિવસ પહેલા કરી દીધા હતા. આ બંને અધિકારીઓને સસ્પેન્શનનું મૂળ કારણ એ હતું કે જ્યારે જાન્યુઆરી મહિનામાં સુરતમાં એક આગની ઘટના બની હતી ટ્યુશન ક્લાસમાં, ત્યારબાદ જે ટ્યુશન ક્લાસ હતી ત્યાં એક સર્વે કરવાનો હતો અને જ્યાં જ્યાં ફાયરની સુવિધા ના હોય તેમને નોટિસ આપવાની હતી. પરંતુ કીર્તિ મોડ અને જે એસકે આચાર્ય છે તે બંને જણાએ તે બંને ઉપર આરોપ છે કે તેમણે આજે તક્ષશિલા આર્કેડમાં જે ટ્યુશન ક્લાસ આવ્યા છે ત્યાં આગળ સર્વે નહોતો કર્યો અને તેમણે નોટિસ નહોતી આપી. આ ખૂબ ગંભીર બેદરકારી છે. જો તે સમયે તપાસ કરવામાં આવી હોત અને કાર્યવાહી કરવામાં આવી હોત તો કદાચ આ ઘટના ન બની હોત તેવું પોલીસનું માનવું છે અને તેના જ કારણે આજે બંને અધિકારીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે. થોડા સમય બાદ તેમને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવશે અને સંભવતઃ રિમાન્ડ પણ માંગવામાં આવશે. સૌથી મહત્વની વાત અહીં એ છે કે ફાયર વિભાગના 2 અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ સુરત ક્રાઇમ બ્રાન્ચ અત્યારે જે તક્ષશિલાની ફાઇલ છે તેની તપાસ કરી રહી છે, તેની છણાવટ કરી રહી છે. કોની કોની આમાં ગંભીર બેદરકારી છે, બાંધકામ જે થયું છે તેમાં કોને કોને મંજૂરી આપી છે, કઈ રીતે મંજૂરી આપવામાં આવી છે, આ તમામ પાસાઓ હાલ ક્રાઇમ બ્રાન્ચ તપાસી રહી છે અને જો તેમાં ગંભીર બેદરકારી દેખાશે તો અન્ય અધિકારીઓની પણ ધરપકડ કરવામાં આવી શકે છે. જી બિલકુલ, થી આભાર તેજસ સમગ્ર વિગત બદલ. આગળ વાત કરીએ તો સુરતમાં ખેડૂતો રોષે ભરાયેલા છે. ખેડૂતો વીજ કંપની સામે ધરણા કરી વિરોધ કરવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે વીજ કંપની વિરુદ્ધ ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો છે અને આ વિરોધને લઈને તેઓએ ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. તો દક્ષિણ ગુજરાત વીજ કંપનીને રજૂઆત કરવામાં આવી હતી, જેથી વીજ કંપનીએ વીજળીના કલાક 8 થી વધારી 10 કલાક આપવાનું શરૂ કર્યું હતું. જોકે બાદમાં એકાએક જ વીજ કંપનીએ ફરીથી 8 કલાક વીજળી આપવાનું શરૂ કરતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વીજળીના કલાકો ઘટાડી દેવાતા ખેડૂતો શેરડીમાં 1.5 લાખ એકર અને શાકભાજીમાં 50,000 એકરનું નુકસાન થઈ રહ્યું છે. તો આગળ વાત કરીએ વડોદરા શહેરની, તો વડોદરા શહેરમાં દૂષિત પાણીનો તો મામલો છે, સાથે સાથે જે પ્રકારની વડોદરાની પરિસ્થિતિ સામે આવી રહી છે પાણી ચોરીનો મામલો પણ સામે આવ્યો છે અને તેને લઈને જ મેયર, પાલિકા કમિશનર સહિત વિરોધ પક્ષના નેતાઓએ રજૂઆત કરી. પાલિકા કમિશનર અને મેયરે ટાંકીમાં પાણીનું નિરીક્ષણ પણ કર્યું અને ત્યારબાદ અધિકારીઓ સાથે બેઠક કરી પરિસ્થિતિનો ત્યાગ પણ મેળવ્યો. આ બેઠકમાં નગરસેવકોએ પણ ભાગ લીધો. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા રવિ અગ્રવાલ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રવિ, દૂષિત પાણીનો જે મામલો છે તેને લઈને હવે અધિકારીઓ અને મેયર પણ ત્યાં પહોંચ્યા છે, શું વિગતો બહાર આવી?
બિલકુલ, જે રીતના વડોદરામાં છેલ્લા ઘણા સમયથી પૂર્વ અને દક્ષિણ વિસ્તારમાં દૂષિત પાણીનો જે મામલો છે તેનું હજુ સુધી કોઈ પણ પ્રકારનો નિવેડો નથી આવ્યો. કોર્પોરેશન દ્વારા વારંવાર નિમેટા ટ્રીટમેન્ટ પ્લાન્ટ હોય કે જે વિવિધ ટાંકીઓ છે તેની સાફસફાઈ કરાવી છે, તેમ છતાં પણ હજુ લોકોને દૂષિત પાણી મળી રહ્યું છે તેવી ફરિયાદ કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતાએ મ્યુનિસિપલ કમિશનર અને મેયરને કરી હતી. તેના પગલે મેયર અને મ્યુનિસિપલ કમિશનર અને વિરોધ પક્ષના નેતા તમામ લોકો ગાજરાવાડી ટાંકી વિસ્તારમાં લોકોની મુલાકાત કરવા પહોંચ્યા હતા. સાથે સાથે તેમણે ટાંકી પર જઈને પણ પાણી કયા પ્રકારનું આવે છે તેનું નિરીક્ષણ કર્યું હતું. મહત્વની વાત છે કે 2-3 દિવસ પહેલાં જ ગાજરાવાડી ટાંકીની સાફસફાઈ કરવામાં આવી હતી. સમગ્ર વિસ્તારમાં 2 દિવસ સુધી પાણી વિતરણ કરાયું ન હતું. ત્યારે આજરોજ પણ જે રીતના લોકોએ રજૂઆત કરી ત્યારે સ્પષ્ટ કીધું કે હજુ પણ પાણી છે. આગળ વાત કરીએ તો સોમવારે કોંગ્રેસના ધારાસભ્યોની બેઠક મળશે. આ બેઠકમાં કોંગ્રેસની હાર અંગે સમીક્ષા કરવામાં આવશે. તો સાથે સાથે આવનારા સમયમાં જે બજેટ સત્ર યોજાવા જઈ રહ્યું છે તેને લઈને પણ ખાસ કરીને ચર્ચાઓ અને સમીક્ષા કરવામાં આવશે. તો કોંગ્રેસના ધારાસભ્યોની સોમવારે બેઠક મળવા જઈ રહી છે, જેમાં લોકસભા ચૂંટણીમાં થયેલી હાર અંગે અને વિધાનસભાના બજેટ સત્ર અંગે પણ ચર્ચાઓ કરવામાં આવશે. બજેટ સત્રમાં સરકારને ઘેરવાના વિવિધ મુદ્દાઓ જેવા કે ખેડૂતો, યુવાનો અને રોજગારીના મુદ્દા ઉઠાવવા અંગે પણ ચર્ચા થશે. તેમજ રાજ્યસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસના ધારાસભ્યો તૂટે નહીં તે માટે પણ ચર્ચા થશે. અને આ કારણને લઈને તથા શાળાઓ અને ખાનગી ટ્યુશન ક્લાસીસોમાં ફાયર સેફટી મુદ્દે પણ સરકારને ઘેરવા અંગે ચર્ચા કરવામાં આવશે. તો જે રીતે કોંગ્રેસની બેઠક મળવા જઈ રહી છે, હાર અંગે મંથન થશે, બજેટ સત્ર અંગે પણ આમાં વિસ્તૃત રીતે ચર્ચા કરવામાં આવશે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા ગૌરવ પટેલ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, કોંગ્રેસની બેઠક મળવા જઈ રહી છે, આ બેઠકમાં કયા કયા મુદ્દાઓ મોખરે રહેશે? જે રીતે લોકસભાની 26 બેઠકોથી ગુજરાતની તમામ 26 બેઠકો પર કોંગ્રેસની હાર થઈ, તો કોંગ્રેસની ક્યાં કચાશ રહી, કઈ ત્રુટિઓ રહી તેના ઉપર ચર્ચા થશે. કોંગ્રેસના હારના કારણો કયા હોઈ શકે, કારણ કે કોંગ્રેસનો દાવો હતો કે જે રીતે ગુજરાતમાં વાતાવરણ છે તે પ્રમાણે તેઓ ઓછામાં ઓછી 4 અને વધુમાં વધુ 12 બેઠકો જીતી શકે એમ છે, પરંતુ લગભગ 26 બેઠકોમાં પરાજય થયો અને મોટાભાગની બેઠકોની લીડ 2 લાખ કરતાં વધારે હતી. એટલે આ હાર કેમ થઈ તેની ચર્ચા કરવામાં આવશે. ધારાસભ્યની બેઠકની વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ આગામી મહિનામાં જ રાજ્ય સરકારનું બજેટ સત્ર મળવાનું છે. તો સરકારને કઈ રીતે ઘેરવી, ગુજરાતના જે પ્રાણ પ્રશ્નો ખરા, પીવાનું પાણી હોય, સિંચાઈનું પાણી હોય, ખેડૂતોની દેવા માફીની વાત હોય કે ખેડૂતોના પાક વીમાની વાત હોય, આ મુદ્દે સરકારને કઈ રીતે ઘેરવી તે અંગે ચર્ચા કરવામાં આવશે. અને જે હોદ્દેદારોની બેઠક છે તેમાં સંગઠન ક્યાં કાચું પડ્યું લોકસભાની ચૂંટણીમાં તેની પણ ચર્ચા કરવામાં આવશે. બિલકુલ, આભાર ગૌરવ સમગ્ર વિગત બદલ. આગળ વાત કરીએ તો રાજ્યમાં ગરમીનો કહેર હજી પણ યથાવત છે. લોકો ત્રાહીમામ બન્યા છે ગરમીથી. આજે પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં પણ આ એલર્ટ જાહેર રહે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જે રીતે ગરમીથી ત્રાહીમામ લોકો પોકારી ઉઠ્યા છે, ત્રીજા દિવસે પણ યલો એલર્ટ રહેશે. રાજ્યમાં વાદળછાયું વાતાવરણ હોવાને કારણે વરસાદ માટે સાનુકૂળ વાતાવરણ જોવાઈ રહ્યું છે. આગામી સપ્તાહે કેરળમાં વરસાદની શરૂઆત થાય તેવી પણ શક્યતાઓ છે. અને આવતીકાલથી જૂન મહિનો બેસી રહ્યો છે ત્યારે ચોમાસું નજીક છે. જોકે ગુજરાતમાં ગરમીનો પારો હાઈ પહોંચી ગયો છે. તો ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા અર્પણ કાયદાવાલા આપણી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, આવનારા સમયમાં ચોમાસું નજીક આવી રહ્યું છે, તે પ્રમાણે આ આટલો ગરમીનો કહેર જોવા મળી રહ્યો છે, હવામાન વિભાગ શું કહી રહ્યું છે? દીક્ષિતા, ચોમાસાને તો હજી ગુજરાતમાં આવવા માટે ખૂબ જ લાંબો સમય છે, કારણ કે જે જૂન મહિનામાં જે હવામાન વિભાગે જાહેરાત કરી હતી કે કેરળમાં જે ચોમાસું આવે છે તેના લગભગ 3 અઠવાડિયા બાદ ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિઓ જોવા મળે છે. આજે અને આવતીકાલે હજી પણ શહેરમાં, અમદાવાદ શહેરમાં ઓરેન્જ એલર્ટની આગાહી છે, સાથે જ રાજ્યમાં ગરમીનો જે પારો છે તે 42-44 ડિગ્રી સુધી રહેશે જ, અને 2-3 દિવસ બાદ ગરમીમાંથી આંશિક રાહત મળશે. એટલે હજી પણ કેટલા દિવસ સુધી ચોમાસાની ગતિવિધિ કહી શકાય કે કોઈ પણ સંજોગોમાં હાલમાં આગમન નથી ચોમાસાનું, એટલે શહેરીજનો અને ગુજરાતના લોકોને હજી પણ ગરમીનો સામનો કરવો પડશે. બિલકુલ જી, આભાર અર્પણ સમગ્ર વિગત બદલ. તો આવનારા સમયમાં પણ આ પ્રકારની જ ગરમીનો સામનો લોકોએ કરવો પડશે. આ હતા મહત્વપૂર્ણ સમાચારો ન્યૂઝરૂમ લાઈવમાં. હાલ બસ આટલું જ. દેશ અને દુનિયાના સમાચાર માટે આપ જોતા રહો ઝી 24 કલાક. મને આપો રજા. નમસ્કાર.